મિત્રો હજી તમે ડાઉટનટ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લેજો, જેની અંદર તમને પ્રશ્નનો ફોટો પાડવાની સાથે તરત વિડીયો સોલ્યુશન મળી જશે। આટલું જ નહીં, આ ઉપરાંત તમને મળશે આ એપ્લિકેશનની અંદર કોટાના બેસ્ટ ટીચર, જે તમને તમારા એજ્યુકેશનની અંદર મદદ કરશે। આ ઉપરાંત તમને ડેઇલી 5 વાગે લાઈવ ડાઉટ ક્લિયરિંગ સેશન પણ ગોઠવવામાં આવે છે। તો રાહ શેની જુઓ છો? જાઓ, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને ડાઉનલોડ કરો ડાઉટનટ એપ અને સોલ્વ કરો તમારા કોઈ પણ પ્રશ્નને। નમસ્કાર મિત્રો, ન્યૂઝ નેટવર્કની અંદર ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે। છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા શહેરમાં ભારે વરસાદ ખાબક્યો, જાણો આ રહ્યા લેટેસ્ટ આંકડાઓ। છેલ્લા ઘણા દિવસથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે। એમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો। ત્યારે છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદના આંકડા સામે આવ્યા છે। છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 52 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ પંચમહાલના શહેરમાં નોંધાયો હતો। આગળ આપણે વાત કરીએ તો પંચમહાલના શહેરમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે મહીસાગરના સંતરામપુરમાં 1.5 ઇંચ વરસાદ, જ્યારે પંચમહાલના હાલોલમાં 1.1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો। છેલ્લા 24 કલાકમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં 14 mm થી લઈને 2 ઇંચ સુધી વરસાદ નોંધાયો હતો, જ્યારે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો। વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી, જ્યારે વરસાદને લઈને સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ હતી। છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 52 તાલુકામાં વરસ્યો હતો વરસાદ। સૌથી વધુ વરસાદ પંચમહાલના શહેરમાં 2.5 ઇંચ જેટલો વરસ્યો હતો। મહીસાગરના સંતરામપુરમાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો। નર્મદાના સાગબારમાં 1 ઇંચ જેટલો વરસાદ, જૂનાગઢના ભેંસાણમાં 22 mm, ભાવનગરમાં 22 mm, અરવલ્લીના મોડાસામાં 19 mm જેટલો વરસાદ નોંધાયેલો છે। રાજકોટના જેતપુરમાં 19 mm, જ્યારે અમદાવાદના વિરમગામમાં 18 mm જેટલો વરસાદ નોંધાયો છે। બોટાદના ગઢડામાં 16 mm, જ્યારે પાટણના સમીમાં 16 mm જેટલો વરસાદ નોંધાયેલો છે। તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ તમારી જરૂર જણાવો।